Good morning, everyone. And thank you, Hemant Bhai, for a good introduction. તમે ભલે કીધું હોય કે બાપથી દીકરો સવાયો થાય, પણ આઈ થિંક ઇટ્સ અ લોંગ વે ટુ ગો. અને હંમેશા એક જે એમની છત્રા છે એમની પાસે જે હું શીખ્યો છું અને શીખતો જ રહીશ, ઇટ્સ અ પ્રોસેસ વિચ વિલ ઓલવેઝ કન્ટિન્યુ. બીજું ફ્રેન્ડ્સ, હું અત્યારે કહું કે હેમંતભાઈ સાથે આમ અમારા રિલેશન્સ ઘણા જૂના છે, પણ છેલ્લા 2 કે 3 વર્ષથી હું હેમંતભાઈ સાથે ઘણો ક્લોઝ થયો છું. મેઇનલી ઓન અકાઉન્ટ ઓફ વી પ્રોબેબલી શેર અ કોમન વિઝન એન્ડ કોમન વેલ્યુ. આઈ થિંક એમના પણ એસ્પાયરેશન્સ છે, મારા પણ છે, and we always exchange our aspirations, our plans, how we can probably proceed, work together. Fortunately, I'm also part of investment committee, and I always seen the what do you call Hemant by driving the whole team. તમે જોયું જ હશે કે આખી જે ટીમ ત્યાં ઊભી છે, પણ જ્યારે અમે અમારી ઇન્વેસ્ટમેન્ટ કમિટીની મિટિંગ થાય છે ત્યારે જે ઓપન ફ્રેન્ક કેન્ડિડ એન્વાયરમેન્ટ ઊભું થાય છે, દરેક જણ પોતાની રીતે વિચાર કરે છે કે એક સ્ક્રિપ્ટનું એક ડીપલી એનાલિસિસ થાય છે, આ રાખવી ન રાખવી, પોર્ટફોલિયો ચર્ન કરવો ન કરવો. અને હંમેશા પીએમએસના જેટલા કસ્ટમર છે એ કસ્ટમર્સનું હિત જ જોવામાં આવે છે, કસ્ટમર એન્ગેજમેન્ટ જ જોવામાં આવે છે, અને એની બેનિફિટ દેટ મે અક્રુ ટુ કન્સેપ્ટ ઇઝ ઓલવેઝ સેકન્ડરી. હવે મને આજે સ્ટેટ ઓફ ધ ઇકોનોમીનો પર બોલવા કીધું છે. આઈ વિલ ટ્રાય ટુ ગીવ as much justice as possible, but I am a firm believer that economy can be discussed by someone who is from the field of arts or someone who is from the field of science and not by any commerce person. એવું છે કે કદાચ હું કંઈક બોલીશ કે કોઈ બીજું બોલશે, these are all based on information that we capture. See, we all have paradigms, we all have our compartments mindના. જે કંઈ ઇન્ફોર્મેશન આવે છે આપણું માઇન્ડ પ્રોસેસ કરે છે. We feel that economy is doing this way, economy may be doing this in a particular way. Maybe we may have a short-term view, long-term view, or mid-term view, whatever it may be. But the real persons who can analyze economy in the right ways are all. તમે historically પણ જોશો તો great economists have always been from arts, always. Reason is કે એ લોકો they can go to the ground levels, whether Karl Marx હોય કે Keynes હોય, they all have been art students. Reason is that they go to the ground level, make a deep study of economy, rather than just get carried away with the information. But anyway, આપણે વાત કરશું અત્યારે શું સ્ટેટ પર આપણે છીએ. સો ફર્સ્ટ સ્ટેટ આપણો આ છે કે આઈ થિંક આપણા ઇકોનોમીનું પ્લેન ઇઝ સ્લાઇડિંગ ડાઉન. પ્રોબેબલી પાયલોટ ઇઝ ઇન ધ ઇજેક્ટેબલ મોડ, પ્લેન ઇઝ ઓન ધ ફાયર. મનમોહન સિંહ આપણા કદાચ ડ્રાઈવર તરીકે પ્રયત્ન કરી રહ્યા છે અને કોમન મેન પાછળ લટકી રહ્યો છે. આઈ થિંક ધીસ ડિસ્ક્રાઇબ્સ અવર સ્ટેટ ઓફ ઇકોનોમી એઝ વી સી ટુડે. આઈ એમ નોટ બિંગ ઓફેન્સિવ ટુ મનમોહન સિંહ, પણ ધીસ ઇઝ ધ સ્ટેટ વી લીવ ઇન એન્ડ ધ રિયાલિટી વી આર વિથ. આઈ થિંક વી હેવ ડ્રોન અ રોડ વિચ હેઝ મોર હર્ડલ્સ દેન એનીવેર એલ્સ. ઇટ્સ ટારિફનું હર્ડલ છે, બેરિયરો મૂકી છે, બ્લોક મૂક્યા છે. આપણી પોલિસીનું જે કહેવામાં આવે વારંવાર પોલિસી પેરાલિસિસ કે પોલિસી પ્રોફ્લિગસી કો વોટ એવર યુ મે સે, બટ દેટ્સ વોટ ઇઝ ધેર. અને યુ ફાઇન્ડ ઇન્વેસ્ટર્સ રનિંગ અવે ફ્રોમ ઇન્ડિયા. એક ઇકોનોમી નામનો માણસ હટ્ટોગટ્ટો હતો અમુક વર્ષો પહેલાં, અને એવું થયું છે કે ઇન્ફ્લેશન મોટું થયું છે અને એ માણસ આજે સુકાઈ ગયો છે. કદાચ આ તો અડવાણીનું સેન્ટેન્સ છે, પણ ટાઈમ મેગેઝિન પર પણ ઇટ હેઝ બીન ફ્લેશ એઝ અંડર અચીવર, એન્ડ ધ મેન હેઝ નો હેડ ઓર ટેલ. ही हैज़ टू टेक कंसेंट ऑफ सोनिया गांधी. आप कहे तो उनके उस झूठे आरोप का मुंह तोड़ जवाब दो मैडम जी. दैट इज वेयर अवर प्राइम मिनिस्टर और अवर द टॉप पर्सन इज बिहेविंग. અને કદાચ સુપ્રીમ કોર્ટ ઇઝ વિપિંગ ધ કોડ. એક બ્લેક મનીનું ટેમ્પલ બન્યો છે જેમાં સોનિયા ગાંધી ને મનમોહન સિંહ છે ઓપન, અને સુપ્રીમ કોર્ટ કહે છે ઓપન ધ સિક્રેટ વોલ્ટ, વેધર ઇઝ સ્વિસ અકાઉન્ટ ઓર એનીથિંગ એલ્સ. પણ આઈ થિંક ધીસ ઇઝ વેર ધ સ્ટેટ વિલ લીવ ઇન એન્ડ ધીસ ઇઝ વેર વી આર. ઓન અ સિરિયસ નોટ, આપણી ઇકોનોમી ડ્રાઈવ કઈ રીતે થાય છે? વોટ ડ્રાઈવ્સ માર્કેટ ઇકોનોમી? પ્રાઇમરીલી લિક્વિડિટી ઓન અકાઉન્ટ ઓફ કોન્ફિડન્સ એન્ડ ટુ સમ એક્સટેન્ટ ફંડામેન્ટલ્સ. ઓર આઈ વુડ પુટ ઇટ કે ફંડામેન્ટલ્સ સારા હોય તો કોન્ફિડન્સ બિલ્ડ થાય છે, અને કોન્ફિડન્સ બિલ્ડ થાય તો લિક્વિડિટી આવે છે. ઘણીવાર બને છે કે ફંડામેન્ટલ્સ નથી હોતા તો એ લિક્વિડિટી આવે છે. સમટાઇમ્સ બેક આઈ રેડ ધીસ બુક કોલ બ્રેકઆઉટ નેશન્સ by Ruchir Sharma,
which got lot of accolades from world over. It's supposed to be one of the finest books. અને એ બુકમાં બહુ ફાઇન ડિફાઇન કર્યું છે કે 2003 પછીનો જે ગ્રોથ થયો ઇન્ડિયાની વર્લ્ડ ઓવર ઇટ્સ ઓલ ડ્રિવન બાય લિક્વિડિટી. મોર ફંડામેન્ટલ હતા ચોક્કસ, પણ લિક્વિડિટી નહીં આવી હોતે તો કન્ટ્રીઓ પણ ગ્રો નહીં થતે કે પછી આપણા માર્કેટો પણ ગ્રો નહીં થતે. એટલે આઈ થિંક ઇટ ઇઝ વેરી એસેન્શિયલ દેટ લિક્વિડિટી કમ્સ ઇન. લિક્વિડિટી ક્યાંથી આવશે, શું આવશે, વિલ ટ્રાય ટુ એનાલાઇઝ. So as far as India is concerned, I think we need a wake-up call. We need growth and we need really fast. I think we need some hard measures to be taken. We need, put our economy on the fast track. And if we don't put, I think we'll slip into a stalemate or a very bad condition that I can see or perceive. Or I would put it differently. જે વેસ્ટર્ન વર્લ્ડમાં USA કે યુરોપ જ્યાં જે ડેવલપ થયા છે તમે એને જુઓ તો એ લોકોના શું છે, દે હેવ હેડ ગ્રોથ ફોર 2 centuries. એટલે 200 વર્ષના જ્યારે ગ્રોથ કન્સિસ્ટન્ટ થયા છે ત્યારે એ લોકો એ સ્ટેજે પહોંચ્યા છે કે એ લોકોનું કદાચ ઘણા નેશન્સોમાં મેડિકેર ફ્રી છે, હાયર એજ્યુકેશન ફ્રી છે, સોશિયલ સિક્યોરિટી ગવર્મેન્ટ પ્રોવાઈડ કરી છે, જ્યારે આપણે ત્યાં કદાચ 50% ઉપર લોકો માટે એક મીલ લેવું પણ અઘરું પડે. સો ઇવન ઇન ઇન્ટરેસ્ટ ઓફ લાર્જર પબ્લિક I feel that we need to put ourselves into faster track. First, we'll deal with global economy because there are lot of stories about that global economy in the Indian economy suffer or it is global economy that impact substantially how India is behaving. And of course, there is some influence. Let's try to analyze. What are the events that took place in last 1.5 years? Fukushima. Sovereign debt crisis. Banks are still under stress test. Basically, in a incline uncha nicha thaya કરે છે, but they are still under stress test. Euro crisis. The Arab Spring. I think the world is in turmoil. કદાચ દુનિયાની આવી પોઝિશન બહુ ઓછી વાર થઈ છે. જે રીતનો ગ્રોથ ટ્રેક તમે જો છેલ્લા 30, 40, 50, 60 વર્ષનો હિસ્ટ્રી જુઓ, I think we are in one of the worst states. I think we'll discuss as we go. પણ પર્સનલી મારું એમ માનવું છે કે USA જેવી ઇકોનોમી which has had growth more driven by credit, એટલે જે ક્રેડિટને લીધે ગ્રોથ થયો, ધી કેપ્ટ ઓન પ્રિન્ટિંગ ગ્રીન બેક્સ. અને આજે શું છે, વી આર એટ સચ અ સ્ટેજ. આજે એક પ્રેસિડેન્ટ આવતો હતો, કદાચ ઇકોનોમીને પુશ કરતો હતો, એ 4 વર્ષ પછી જે કંઈ એસેટ ક્રિએટ કરી કે કન્ઝમ્પશન થઈ ગયું, આ બાજુ દેવું ઊભું થયું, ઇટ વોઝ હેન્ડેડ ટુવર્ડ ધ પ્રેસિડેન્ટ નંબર 2. President number 2 also copied the same formula. એસેટ ઊભી કરી, કન્ઝમ્પશન કર્યું, દેવું મોટું કર્યું. તમે જો વર્લ્ડની બેલેન્સ શીટ ડ્રો કરવા પ્રયત્ન કરો ને તો એવું થાય કે એસેટ ઇઝ ગેટિંગ લાર્જર એન્ડ લાર્જર વિથ on day-to-day basis. There are 2 reasons. One is that they are printing notes on regular basis, and secondly, money is moving faster than what we think. So these are primary 2 reasons why the balance sheet of the world આપણે એક પ્રયત્ન કરીએ ને તો આ થઈ રહ્યું છે. So ઇન્ડિયામાં પણ છે. What are the issues today? Inflation. Our policies are fractured. Rupee depreciated substantially. Lowest industrial growth. કદાચ 2 દિવસ પહેલાં જે સ્ટેટિસ્ટિક્સ આવ્યા એમાં 1.8% કદાચ આપણું મેન્યુફેક્ચરિંગ સેક્ટર ગ્રો થયું છે. સોરી, ફાઇનાન્સ, આમ સોરી. સેવિંગ્સ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ આજે શેલ્ફ પર મુકાઈ ગયા છે અને લોસ ઓફ સેન્ટિમેન્ટ છે. ધીસ ઇઝ વેર વી લીવ. Even there is a policy paralysis.